ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે એકદમ સરળ અને ટેસ્ટી એવી આદુ મરચાંની ભાખરી અને સાથે સેવ તુરિયાનું શાક. આ ભાખરી તમે એકલી પણ ખાઈ શકો એવી ટેસ્ટી છે અને સેવ તુરિયાનું શાક આપણે એકદમ કાઠિયાવાડી રીતે બનાવીશું. તો તમે વિચારતા હોય તો શું બનાવો, તો આ ટેસ્ટી એવું શાક અને ભાખરી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા તુરિયા લીધા છે. તુરિયાને ધોઈ આપણે આ રીતે એની છાલ ઉતારી લઈશું. તો અહીંયા તુરિયાનો જે કઠણ ઉપરનો ભાગ હોય એની જ છાલ ઉતારવાની છે. તો આ જ રીતે હું બીજા તુરિયાની પણ છાલ ઉતારી લઈશ અને તુરિયાના આ રીતે ટુકડા કરી, તુરિયું તમારે ટેસ્ટ કરી લેવાનું. જો કડવું હોય તો તમારું શાક કડવું લાગશે, એટલે ટેસ્ટ કરી પછી આવા ટુકડા કરી લઈશું. હું તુરિયાના ટુકડાને સાઈડમાં મૂકી અને શાક માટે એક લસણની ચટણી તૈયાર કરી લઈશું. તો 7 થી 8 લસણની કળીઓ, એમાં 2 ટીસ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમે 1 ટીસ્પૂન તીખું અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટીસ્પૂન જીરું ઉમેરી અને આપણે એની પેસ્ટ આ રીતે વાટી લઈશું. તો આ રીતે 3 થી 4 મિનિટમાં શાકની તૈયારી થઈ જશે અને સાથે ભાખરીનો લોટ પણ બાંધી લઈશું. તો બાઉલમાં પોણો કપ જે આપણે લાપસી, સુખડી કે લાડવા માટે લોટ વાપરીએ જાડો થોડો ભાખરીનો, એ મેં લીધો છે પોણો કપ જેટલો. અને પોણો કપ આપણે રેગ્યુલર રોટલીનો લોટ. તો અહીંયા બધા પાસે જો ભાખરીનો લોટ ન હોય તો તમે રેગ્યુલર રોટલીનો લોટ પણ વાપરી શકો છો. એમાં 1 ટેબલ સ્પૂન આદુ મરચાં, અડધો કપ ઝીણા કાપેલા લીલા ધાણા. આદુ મરચાં સારા એવા પ્રમાણમાં નાખવાના. આ ભાખરી બહુ ટેસ્ટી એવી લાગશે. મીઠું સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર, 1 ટીસ્પૂન જીરું, 2 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી દઈશું. તમે વધારે પણ ઉમેરી શકો છો. અને અહીંયા 1 થી 2 ચમચી જેટલું પહેલાં તેલ નાખીશું, મિક્સ કરી દઈશું. અને પછી જો આપણને જરૂર લાગે તો થોડું તમે 1 થી 2 ટીસ્પૂન જેટલું વધારે પણ તેલ ઉમેરી શકો છો. અહીંયા થોડો અજમો પણ તમે નાખી શકો છો, થોડો લીંબુનો રસ પણ નીચોવી શકો છો લોટમાં. તો આ રીતે સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. થોડું તેલ હું વધારે ઉમેરી દઈશ. તો લગભગ મેં 3 થી 4 ટીસ્પૂન જેટલું તેલનું મોણ ભાખરીના લોટમાં આપ્યું છે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ થોડો કઠણ રાખીશું. બહુ ઢીલો ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. ધાણામાં પણ પાણીનું પ્રમાણ હોય એટલે થોડું થોડું જ પાણી ઉમેરવાનું. તો તમને લગભગ 1/4 કપથી થોડા ઉપર પાણીની જરૂર પડશે. લોટ મેં બાંધી લીધો છે. લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. લોટ મસળાઈ જાય એટલે એમાંથી એક સરખા લુવા કરી લઈશું. તો 6 જેટલા લુવા થશે. તમે ભાખરી મોટી બનાવવાના હોય તો 4 લુવા કરી લેવાના. તો આ રીતે લુવા થઈ જાય એટલે પાટલી વેલણ પર આપણે નાની નાની ભાખરીઓ વણી લઈશું. તો હું હંમેશા નાની બનાવું છું એટલે નાની બનાવી રહી છું. પણ તમે આ ભાખરીને મીડિયમ, થોડી મોટી, એક લોકો માટે 1 જોવે કે 2 જોવે એ રીતે ગણીને પણ બનાવી શકો છો. તો આ રીતે લુઓ કરી અને મીડિયમ થીક એવી ભાખરી વણી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે. અને ઉપરથી આપણે નાઈફથી એને થોડા કાપા કરી લઈશું એટલે ભાખરી ફૂલે નહીં. તો આ રીતે આપણે સાઈડમાં ભાખરી હું વણી લઈશ ત્યાં સુધીમાં આપણે શાક વઘારી લઈશું. તો એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 2 મોટી ચપટી જેટલો અજમો ઉમેરીશું અને વાટેલું લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા આપણે કડાઈમાં તેલ ઉમેરીએ એટલે ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર જ આપણે આ લસણવાળી ચટણી, લસણવાળું મરચું છે એને સાતળવાનું છે. તો આ રીતે હું એને ચલાવતા રહી લગભગ આપણે 1 થી 2 મિનિટ જેવું લસણની કચાશ નીકળે ત્યાં સુધી સાતળવાનું છે. તો આ રીતે થોડું સતરાવા લાગે એટલે સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. મિક્સ કરી તુરિયાના ટુકડા ઉમેરી દઈશું. અહીંયા આ શાક તમારે ઓછા તેલમાં બનાવવું હોય તો ઓછા તેલમાં પણ બનાવી શકો છો. આ રીતે મિક્સ કરી સાથે આપણે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું એટલે તુરિયા છે એકદમ જલ્દીથી સોફ્ટ થઈ જશે. લગભગ તમને 5 થી 6 જ મિનિટમાં તુરિયા છે એ સોફ્ટ થઈ જશે. પોણી ટીસ્પૂન જેટલું જ આપણે મીઠું ઉમેરશું કારણ કે આપણે આ શાકમાં સેવ વાપરીશું તો એમાં પણ મીઠું હોય. તો આ રીતે ઢાંકી દઈશું અને ઢાંકી આપણે એને 3 થી 4 મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે તુરિયામાં નેચરલી પાણીનું પ્રમાણ વધારે હોય તો આ રીતે અલગ થશે, તમે જોઈ શકો છો. તો હજી આપણે એને ઢાંકી થવા દઈશું. સાથે આપણે અડધું ટમેટું ઝીણું કાપીને ઉમેરી દઈશું એટલે તુરિયા સોફ્ટ થાય તો એના સાથે સાથે આપણું ટમેટું પણ સોફ્ટ થઈ જશે.
તો મિક્સ કરી હું ઢાંકી અને પાછું થવા દઈશ. તો ભાખરીઓ જ્યારે પહેલી વાર મેં ઢાંક્યું ત્યારે બધી જ વણી લીધી. હવે આપણે ભાખરીને શેકીશું. તો શેકવા માટે મેં રોટલીનો તવો મીડિયમ ગરમ કરી લીધો છે. ઉપરની સાઈડ કાપાવાળી પહેલાં નાખીશું. આ રીતે અડધી મિનિટ જેવું થવા દઈશું. સાઈડ ચેન્જ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, નહીં સ્લો નહીં હાઈ સાઈડ. બીજી સાઈડ પણ અડધી મિનિટ જેવું થવા દઈશું. અને આ રીતે ઉપર થોડું ઘી નાખી અને ભાખરીની સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો પાછળની સાઈડ સારી એવી ડિઝાઇન આવી ગઈ. અને હવે ઉપરની પાછળની સાઈડ પણ ઘી થોડું નાખીશું. અને હવે બે સાઈડથી થોડી પ્રેસ કરી અને મીડિયમ ફ્લેમ પર આવી ક્રિસ્પી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી ભાખરીને શેકી લઈશું. તો આ રીતે એક જ તવીમાં તમે એકસાથે 2 થી 3 ભાખરી પણ શેકી શકો છો. તો આ જ રીતે હું બીજી ભાખરીઓ શેકી લઈશ. તો ભાખરીઓ હું સાઈડમાં શેકું ત્યાં સુધીમાં આપણે શાકને ચેક કરી લઈશું. તો શાકને લગભગ હવે 4 મિનિટ બીજી થઈ છે અને તમે જોઈ શકો છો એનું તેલ પણ અલગ થઈ ગયું છે અને પાણી પણ તુરિયામાંથી નેચરલી નીકળે એ નીકળી ગયું છે. આપણે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, મિક્સ કરી દઈશું. અને સાથે એક નાનો ટુકડો ગોળનો, તો જરૂર નથી પણ થોડું એની ટમેટાની ખટાશ બેલેન્સ થશે અને સારો એવો ટેસ્ટ આવશે. સાથે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દઈશું અને 2 થી 3 મિનિટ જેવું ઉકળવા દઈશું. જેવું ઉકળવા લાગે એટલે ગેસની આંચ બંધ કરી અને ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અને હવે ગેસ પરથી એને ઉતારી અને એમાં 1/4 કપ જેટલી સેવ ઉમેરી મિક્સ કરી દઈશું. તો ગેસ પરથી ઉતારી અને સર્વ કરવું હોય ત્યારે જ તમારે સેવ નાખી અને મિક્સ કરી દેવાનું. ગરમ ગરમ સર્વિંગ બાઉલમાં આપણે સેવ તુરિયાનું શાક કાઢીશું અને સાથે મેં સાલડ અને સાથે છાશ કે પછી જો તમે એને દૂધ કે ચા સાથે પણ ખાઈ શકો એવું સિમ્પલ એવું છે. અને સાથે ગરમ ગરમ ભાખરી સર્વ કરો. જો તમે ક્યારેય આ રીતે સેવ તુરિયાનું શાક અને ક્રિસ્પી એવી ટેસ્ટી આદુ મરચાંની ભાખરી એકલી પણ ખાઈ શકો એવી ટેસ્ટી છે. તમે જેટલી પણ બનાવો એટલી ઓછી જ પડે એવી આ ભાખરી છે. તો એકવાર તમે આ આદુ મરચાંની ભાખરી અને સેવ તુરિયાનું શાક જરૂરથી ડિનર માટે ટ્રાય કરજો. તો તમે સાદી ભાખરી પણ બનાવી શકો છો, પણ મારા બાળકોને આવી ટેસ્ટી એવી જ ભાખરી ભાવે તો મેં આવી બનાવી છે. તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે મારી રેસિપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.